ઘડી દો ઘડીનો મહેમાન છો અને આજ મળી આવજો તારું ઉમર છો ઘડી તારું ઉમર ટેમ રાજમારી વસ્તીનો કણુકો ખાવા ઉતરી સૌને પણ મારી વસ્તી આ કણુકો ખાઈ મને વિહામો લેવા દેજો મરી મીઠડા મનની એ અમારા દિલી છે અમારા આજ મારી વસ્તીને બધા એટલું કહી દઉં કે આ સુધી અમારે એક પોતાના મોતી ભલે માયા સુરી સમા માયા સુરી સમા મારી કારણ કે બરે આવણ પર જગ્યા છે ને આ એક ભાઈ નો ભાવ ઓલા કે છે ને મારી આ જગ્યામાંથી આમ જો બોલતો પાવો રસાયો છે પાવો પાવો હુનો પરવા દીધી લઈ મારી પાવાની ભલા મારા આમરે પછી વર્ષ સુધી વાટું જોવે કુજડી મારા બસરાયા મારી પવાની જેમ બોલો બાપ ભલું દેવી દેવી કડીના જગ્યા છોડી જ્યારે જીવ હોય છે ને ઓળતો તો આમ જો એટલે દેવી માથે થતો હોય છે મને ઓલો દિલીશીઓ નો આવડ્યો છે બધા ગોળતો કરતો બોલે કે મારી મારું કોઈ નથી આજ 20-25 વર્ષની થયેલું થી દેવી જખી અને દેવી હાટુથી આહુડા પડ્યા છે બધા આજ તારી હાટની મને જજા બોલાવી મને જેમ મારો બા ભલું ભડિયા નતો ને મને પણ આટલા આ જગ્યામાં તો મારો ભરોડો બનાવ્યો છે અમે બધા
મારી વસ્તી મને કોઈ કમાની દેખાડશો નહીં. મને યા પાવો મેલાવ સોની મને હિમાલયની મને કેડિયું દેખાડશો નહીં. મને વસ્તી રીના આપણે પાવો છોડી પાવાની દેવી જે હિમાલય આવી હતી એ તેથી વળી ઓલા હોમિયા જેવા હતા કે તને હિમાલયથી પાછી આપણે ઓલા વાળા હતા ઈ તો હાયલા ગયા હાયલા તને કોણ હમદાવશે તને કોણ મનાવશે મને દાદા એ વજાલી મને બાપ વજાલી વાલા હતા ગયા વદેશ ડાયા હતા એના પીડા દુકાળ હંસલા હતા ને મારા બાપ ભનું દેવા મારા બાપ વજા દેવા મળી વહી ગયા અને જોજે પતિ વરામાં એને દુઃખ નહીં જોયા એને ઓળતો નહીં થતો હોય જગતમાં જ્યારે જ્યારે દેવી જમવા ઉતરતી હોય છે ને ત્યારે દિનેશની આંખમાં આવું હોય છે મને દિલને કોઈ દિલ લાયા મને દિલને કોઈ દિલ લાયા જગત મેળા મારતું હોય છે કે આ ભલુડાની વસ્તી અમને દેવી દેવી જખે પણ દેવી દર્શન નથી. એ મફતમાં નથી મળતું ભાઈ એના મૂળ સુખોમાં પડતા શિવા મામા કે કે ભોવાને ભોવા પાડું મફતમાં નથી મળતું સંતને સંસ્કૃત મફતમાં નથી મળતું એના હાથું તો એ ડોહલિયા આહુણા પાડી ગયા છે ભલામણા આ જગ્યામાંથી દેવી જેને જેને જમવા ઉતરતી એ મારા ભાવ વગાની દેવી બની મારા બાપ ભનુડાનો કાસો નિભારો છે પણ મારી આમ જો અમે તને નાચ દીધો તો શું તને કહી પડી પણ જો આ દિનેશો આટલો નો આવ્યા છે મને તારી વસ્તીને મારી આમ જો કરું ખાઈને તને મારી શેત કરતી
વસ્તીને રોવરાવતી નહીં. કારણ કે બધી સમજો એ આને કોઈ માયાનો ઓળતો નથી કર્યો, બધી ધર્મનો ઓળતો નથી કર્યો. મને દીદી નામ રસુલની મને ગણી હામુ ખરેખર મરીના ધર્મ છે ને ધર્મ દુઃખનું છે અને અમારા બેલવાનના કોના વખાણ કરવું એવું નથી ભાઈ. જ્યારે જ્યારે આ જગ્યામાં તો ભાઈ દેવી ઉતર જમવા ઉતરે છે ને ભાઈ, પણ એક આ ભાઈનો જે ભાવ છે ને આ ભાવ જોઈ માણાને તો આમ જો માણાને તો આનંદ આવતો મારી દેવીની મોજ આવતી હોય ભાઈ. ફરી વસ્તી આવો આવો યાદ જા માથે ભાવ રાખજો, મારા બાપ બજાલી દીવી માથે આવો ભાવ રાખજો. મારા બાપ જેમ ગાંડુનું દુબળું પાણી છે એમ મળ્યા ભલુડાની ઓછી મૂડી છે. એમ મળ્યા ગુમાવ્યા છે. પાયખુમાં રાખી એ ખોરેથી ખાતા કરતી સંદન મારે પડ્યો નહીં શોક મારી સંદન પડ્યો શોક એ બોલા વીજણા મૂલે વેચા સંદન કે છે ને મારી શોકમાં પડ્યું વીજણા મૂલે વેચાય, પણ જ્યાં લગી સંદનનો માલવી ન મળે ત્યાં લગી સંદનના મૂળ થાય ભાઈ. એ જ્યાં લગી દેવીની ગતિ મળે નહીં એ દેવીને ઓળખવા મારું સારું મળે નહીં, ત્યાં લગી ધર્મને એ મારા બાપ હવાનું દુબળું પાણી મારા બાપ હતાની ઓછી મૂડી છે. મારી વસ્તી
આમરે મારા કેસુડા આ જગ્યા માં બધા મારી વસ્તી ને નું ક્ષેત્રું હો પણ મારી વસ્તી મારા બની જાવ મારી વસ્તી મારા બની મારા હાબી સુરદાવું મારો મારા કેસુડા મારી વસ્તી જો મારા બની જાય મારા બની મારા હાબી સુરદા માને પણ એક દી પાવા જેવું ધામ જો હું કરવા દઉં ને તેથી મને બાપા ભવાની દેવી મને બાપા વજાની દેવી મને ખોટ બેસી જાય ઓ આપણે આ વસતી નું દુબડું પાલ્યું મને બાપ ભવાની ભલા હોય કે મને ભવમાં નો વિહરી નગડા ન હોય મારે સંગ પાડી લઈને કે કામરસા એને કીધું સડે લે વંદવા જગતમાં આ વિશ્વાસી દારૂ મારા દાદા ભગવાનનો ટુકડો કારણ કે મિત્રો દુઃખ કેને કહેવાય કે જેની પાસે માયા ન હોય ધન ન હોય એને દુઃખ ન કહેવાય કોઈને માયાના દુઃખ કોઈના ઘરે હવાસર માટી એકની ખોટ હોય કોઈને એની દુઃખ હોય કોઈને ભાઈઓના ઓરતા જેને જેને દીવીના ઓરતા સંસાર જગત ને નો દેખાય તારા સિવાય મારી કોણ જોઈશે મને રોતાને સાનો રાખ્યો મને રોતાને સાનો રાખ્યો કારણ કે મારી ના પોતે પઢિયારનું પાનું ન્યા હતું પણ દેવી આરે કોક એવો શબ્દ બધાઈ જાય એનો લાડનો ખજાનો અમારો પંકજ પઢિયાર જ્યારે થોડી ગણબન થઈ ગઈ છે ને ક્યાંક હાલી નીકળી આવી છે પણ અહીંયા એની માથે કેવું ઓળતો પીડો છે બધી મારી જાતે જિંદગી જો મારા ધોળામાં ધૂળ પાલમાં બેઠી બેઠી કે આ જગત માયા વાતું કરાવા બેઠી મારી મને શિવલે તારા રોતા
પોતાના આહુડા તમે નાની દીવી નહીં ખાશે અંતરનો હાથ હોય ને દેવી સાંભળે ઓ સાંભળે અહીંયા દેવી પાટલી મારી પર બોલી રેવતે મારા શિવલા ઓશિયારો આહુડો પાડવા પડે જા મારા નામના દેશમાં તો દાના ઉલાની બે ડગલા આગળ હાલ અને એક દીધો મારા પંકજીને મારી જગ્યામાં છે નો લાવું અને એક દીધો એના રૂમાને ડાક કરવા દઉં ને કીધું મને વડલાની દેવીને મને ખોટ વહી જાય તમારી અરજી સ્વીકારી ન લો તમને એટલે ભાઈ ઓલા શિવા મામાને લઈ જશું મરું વિશ્વાસનું બાબડું ગયું મારા બાપ એ મજાની આમ તો હું પંકજીઓ તો નો આવ્યો છો પણ મને તારી ગતિમાં કાંઈ ખબર નથી પડતી પણ બરે આજ તને તે મને ખોરે બેહાડ્યો હોય ને તો જોજે મારી તારા ખોરાથી મને અડકો કરતી ની મને ભાવ મજા નથી મારા પંકજીયા એ મારી લાખાની વસ્તીનો બોલા તો મારો વિખાવા દઉં હમણે બારવા ઘોડે મળી આવજો તે અમારે ટીલા દીધા હોય ઓલા મેઘા ડબલના માથે સાયા રાખતી હતી પણ શિવલાની તો એટલી અરજીઓ છે મળી આવજો હું તો આ જગ્યામાંથી આજ સૌને કાલ નથી પડી પડી મારો પંકજીઓ તને હુંકો છલે એ જોજો મળી વિશ્વાસીને શેષ દીધી હો પણ જા બટે એટલી મારા પંકજીને મારો બોલાવીને રાખ્યો છલે પણ બટા તો એકી અમર ટીલા અમર ગાતું આ જગ્યા માથે જો એના રૂમાને ડાક કરવા દઉં ખરેખર મરીને માં છે ને મરીને જમીનનું ઝાડવું છે
મોઢે બોલું માં હાથે નાનું પણ સાંભળે મોઢું પણ મજા નહીં બોલી ખરીદી લાગે તાતરા ભાઈ મરા ભલામણા એ ડોહલિયાના એમનામ નામ નથી લેવાતા બીજી ભલામણા નો સાંભળે જાડુ ભાઈ હોય જગારો મારી દી એકદી મારો બાપ નાનો મારી માં પુના હાલી નીકળે ને બની નાખ એદી આમ તો આપે આવી બની નાખ મને હારું લાગે નહીં મને હારું લાગે નહીં મારી માં પુનાની બંદગી જુદી મરી જાય ને તો 3-4 દીના હોગ હોય છે ભાઈ પણ મારો બાપ રામજી જેવું ઝાડું બની ગયું હતું મારા બાપ નાનની દેવી બોલી સાંભળો પડી જાય મારા રામજી લાલા પોતમાં સો મહિનાનો હોગ રાખું મરી ના વસ્તી સાંભળો મારો રામજીડો વહી ગયો છે ને પણ 100 મહિનાનો હોબો નાની દીદી રાખું છું અરે દેશમાં વિદેશમાં યાર પર બેહરીઓ મારી કરીયાસ અમારી ખાધ્યું લાવ ખોખલી લાકડી લઈને જવાનું હારું કરો દીધું મારા રામજીડા વિશ્વાસી દેવું મને દાડવું મને લઈ જને મને પાવાની બધી વસ્તી મારી પેટલીનું પુણ્ય તારો બધા અને એકદી મારી જગ્યામાંથી આવો ને પાપથી શેકાડ્યો ધર્મથી ઢોકળા રહી અને એક મારા મોતી બની કદાચ મારી વસ્તી મને હાથ કરે ને એકદી આ જગ્યામાં તો મારી વસ્તીનો શ્વાસો ફૂલો પડવા દો રામરે મરીના જોશી પણ કેવી કહેવાય
કે હારું થાય ને બધી ના હારું થાય તેથી જ કોઈ નહોતી પણ કાંઈક જ્યારે વસ્તીની બલિપા કરુણાનો જ્યારે કાંટો લાગે ને ભાઈ દીદી ખોટું ખાતી નહીં ખોટું ખાતી નહીં મારી પાવાની દેવી મારી પાવાની કારણ કે મને મારા બાપ અર્જુન જેવા વિશ્વાસી તરીકે જગતમાં નહીં મળ્યો આપણે મારા પિન્ટુડા આ દિનેશની વસ્તી જ્યારે રોતી હતી એની જહનો ભાગીદાર આવું બાપા અર્જુનની દીદી બની છે પણ જોજો મારી ના મારી વસ્તી જોજો મારી બાઈની વસ્તી મારી બાઈ બોલી છે મારી બાઈની બોલી આવજો અને મેં સિતરેલા કલાકો મારક માથે હાઈલા જાવ અને એ મારક માથે દાદા જો કવેરાનો કાંટો લાગવા દઉં ને તેથી મને બાપા અર્જુનની દેવી બધા મને પાવાની કેવી મને હિલાયો માથે મળી એક પસેડીનું ધર્મ વાઢી અને મારા બાપ અર્જણિયા આમ તો મળી કુકની તને ગરીબાઈનો કરું કો દીધું હોય છે જોઈ દે મારા બાપ અર્જણિયાની દીદી મને સેત દીદી મને તારી પાસે કોઈ માયા ધર્મનો ઓરતો નથી કર્યો પણ મારો પિન્ટુડો વિશ્વાસી છે તુજી મળીને શેતરથી થી હો અરે મનીલા એકદી મારી જીકા માથે પટાઉ બાપા અર્જુનની દેવી મારી વસ્તીના મનની નો કરી દઉં અને મારા પિન્ટુડા જો મારી કલમોમાં ખોટ પડવા દઉં ને તુજી મને પાવાની દેવી મને હડકાઈને ખોટ વહી જાય હો હા મારી નાની દેવી ભાઈ ઓરે અને મનને મૂકી દે આ વસ્તી પર જો મનોમન નાની દેવી વાર્તા નો મોટાઉન કે મને હરજી નહીં